सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। विश्वं दर्पण दृश्यमाननगरी तुल्यं निजान्तर्गतम् पश्यन्नात्मनि मायया बहिर्वोत् भूतं यथा निद्रया। यः साक्षात् कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयम् तस्मै श्रीगुरुमूर्तये नमः इदं श्रीदक्षिणामूर्तये। वागीशायस्य वदने लक्ष्मीयस्य च वक्षसे यस्यास्ति हृदये संविद तं नृसिंहमहं भजे। ॐ नमः परमहंसास्वादित चरणकमलचिन्मकरन्दाय भक्तजनमानसनिवासाय श्रीरामचन्द्राय। विसर्गादि नवलक्षणलक्षितं श्रीकृष्णाख्यं परं धाम जगद्धाम नमामतं सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रयविनाशाय श्रीकृष्णाय वयं नमः। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतयातरवोभिनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। संसारसागरे मग्नं दीनं मां करुणानिधे कर्म मोह गृहीतांगं मामुद्धर भवार्णवाद। श्रीमद्भागवताख्योऽयं प्रत्यक्षः कृष्ण एव हि स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं भवसागरे। मनोरथो मदीयोऽयं सफलः सर्वथा त्वया निर्विघ्नेनैव कर्तव्यः दासोऽहं तव केशव। शुकरूपप्रबोधज्ञ सर्वशास्त्रविशारद एतत्कथाप्रकाशेन मदज्ञानं विनाशय। जन्माद्यस्य यतोऽन्वयादितरतः चार्थेष्वभिज्ञस्वराद् तेने ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः। तेजो वारिमृदा यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। तत्वोनी संख्या नो प्रसंग चाली रहे छे। तो पहला 25 तत्व 26 तत्व 28 तत्व ए प्रसंग दर्शावामां आव्यो। 25 तत्व ने 26 तत्व में तफावत ए छे के 25 तत्व जे माने सांख्य लोको ए जुदा ईश्वर स्वीकार करता नथी। 26 तत्व जे माने छे योगी लोको ए ईश्वर ने ज्ञान प्रदान करना। એટલે કે ભાઈ બંને તો જીવ તો અનાદિકાળ છે, અજ્ઞાની છે, એટલે એને જ્ઞાન પ્રદાન કરનાર કોઈ સર્વજ્ઞ જોઈએ, જ્ઞાન પ્રદાન કરનાર જોઈએ,
ईश्वर पुरुष विशेष है उससे कारम आवर सब पूर्वेशा गुरु इस गुरु से काले न अनवच्छिन्न अनवच्छिन्न अर्थात ये काथ मर्यादित है काल मर्यादित पर होने कारण ईश्वर हमेशा से एक गुरु से सांख्य लोगों में पुरुष ने ईश्वर में कोई तफावत नहीं एक पुरुष कहो ने वो पुरुष विशेष कहो मैंने चैतन्य से कोई तफावत नहीं माटे 25 तत्व बराबर से आगे 26 तत्व बराबर से ये 25 तत्व भगवान सत्व रजस तम आ त्रण गुण उमेरिया जगत में सर्जन से पालन से लय से या त्रण गुण हो तो शक्य से माटे प्रकृति कदा जुदा त्रण गुण में हम करने 28 संख्या करवामां आवी पुरुष प्रकृति ही व्यक्तम महत पुरुष प्रकृति महत अहंकार पंचमा भूत एम करने नौ तत्व था श्रोत्रम त्वक दर्शनम घ्राण जिह्वेदि ज्ञान ज्ञानेन्द्रियाणि पांच ज्ञानेन्द्रियों से वाक पाणी उपस्थ वायु अंग्री आ पांच कर्मेन्द्रियों से शब्द स्पर्श रस गंध रूप में पांच विषय से आ 15 सही है फिर 9 ना 15 24 त्रण अने पुरुष अने नौ पछी 11 हाँ अने मन पांच ज्ञानेन्द्रियो पांच कर्मेन्द्रियो अने मन एम करने 11 पछी पांच विषय एम करने 25 अने त्रण गुण एम करने 28 ए प्रकार करियो सर्गादौ प्रकृतिर्यस्य कार्यकारण रूपिणी सत्वादि भी गुण ही दत्ते पुरुष अव्यक्त ईक्षते पुरुष अने प्रकृति बन्ने तत्व भिन्न भिन्न से सर्ग आदव प्रकृति ही कार्य कारण रूपिणी आ प्रकृति कार्य न कारण बन्ने धरावे से कारण सात कहवामां आव्या महत्त्व अहंकार पंच तन्मात्रा अने 16 कार्य कहवामां आव्या पांच ज्ञानेन्द्रियो कर्मेन्द्रियो विषय मन एम करने 16 कार्य कहवामां आव्या तो 23 जे कार्य कारण से बधाने धरावनार कौन छे प्रकृति छे सत्वादि भी गुणा प्रकृति त्रण गुणों की मदद से सत्व रजस तमस त्रण गुणों की मदद से धत्ते उत्पत्ति स्थिति संहार आदि अवस्थाओं ने धारण करे छे अन पुरुष छे अव्यक्त छे निर्विकार छे ए ईक्षते आ मात्र साक्षी बनी रहेलो छे व्यक्तादयो विकुर्वाणा धातव पुरुष ईक्षया लब्धवीर्या सृजन्ति अंडम तो व्यक्तादय महत्त्व से माणीने जे सात महत्त्व अहंकार अने पांच तन्मात्राओ जे छे ए बधी धातव विकुर्वाणा आ बधा पुरुष ईक्षया पुरुष एनो साक्षी छे अने आ लोको आ सात धातुओ छे विकारने प्राप्त थाय छे पुरुष ईक्षया लब्ध वीर्या पुरुष ना ईक्षण से चैतन्य से ये लोग चेतनता प्राप्त करे वीर प्राप्त करे संहता ये परस्पर मणि जाए प्रकृति हे बलात् अंडम सृजंती प्रकृति न बल थी ब्रह्मांड सृजन करे आ प्रकार पहला जे त्रण पक्षो छे 25 26 28 પાછળનું જે સિદ્ધાંત છે કહેવામાં આવ્યો મૂળ તો પ્રકૃતિ અને પુરુષને જુદા માનવામાં આવે છે પુરુષ ચેતન છે પ્રકૃતિ જળ છે વિકારી છે સપ્તૈવ ધાતવ ઇતિ તત્રાથા પંચખાદયઃ ભિન્ન ભિન્ન લોકો બધી ભિન્ન ભિન્ન ઋષિઓ કે ભિન્ન ભિન્ન તત્વચિંતકો ભિન્ન ભિન્ન સંખ્યા જે કહે છે એ સંખ્યા કઈ રીતે લોકો એ કેવી રીતે ગણતરી કરીને આ સંખ્યા પર આવ્યા એ નિર્ણય પર કેવી રીતે આવ્યા એ આપણને જણાવે છે હવે આ કોણ છે તત્વ ચિંતકો એ આપણે કહેતા નથી સાત કેનારું કોણ છે પાંચ કેનારું કોણ છે ચાર કેનારું કોણ છે જુદા જુદા લોકો છે બધા સપ્તૈવ ધાતવ
तत्र अथा पंच खादय है, सात धातु लगाई जे महत्त्व अहंकार पंचतन मात्रा अने धातु कहवामां आवी, धारण करे छे माटे धातु कहवामां आवी। तत्र अथाह पंच खादय है तो तत्र अथाह पंच पंच महाभूत से खादय है एटले तेथी आकाश वायु अग्नि जल पृथ्वी पंच महाभूत ज्ञानम जानाति इति ज्ञान वश करवामां आव्यो अंतेथी ज्ञानम वश कर्यो जीवात्मा अने एटले बे वस्तु कहेवामां आवी दृश्य अने दृष्टा। तो मात्र पांच ये लोगो महाभूत छे एनो स्वीकार करे छे, सात तत्व नो स्वीकार करना लोगो आ पांच महाभूत छे, ज्ञानम छठो जीव छे, सातमो परमात्मा छे। એટલે પાછા આ જીવ જે દ્રષ્ટા છે અને બાકીના પાંચ મહાભૂતો જે દૃશ્ય છે એ બંધનું અધિષ્ઠાન જે છે એ પરમાત્મા છે એમ કરીને આ સાત તત્વો એ લોકો ગણે છે। એનો અર્થ એ થયો કે એની પહેલાનું પછીનો આ બધી વસ્તુનો એમાં સમાવેશ, પાંચ મહાભૂતની અંદર બધાનો સમાવેશ કરી નાખે, મહત તત્વ અહંકાર બધું જ અંદર આવી ગયું, જ્ઞાનેન્દ્રિય કર્મેન્દ્રિય કેમ, કારણ કે તત દેહેન્દ્રિયાસવ છેવડા પંચમહાભૂત માં જે દેહ છે, ઇન્દ્રિયો છે, પ્રાણ છે, બધાનો પણ એમાંથી એમાંથી ઉત્પત્તિ થાય છે, એટલે બધા કાર્યોનો સમાવેશ પાંચમાં કરી નાખવામાં આવ્યો। એટલે કોઈ બધા કાર્યને કારણમાં મને મેળવી દે, કોઈ કારણને કાર્યમાં મેળવી દે એમ કરી કરે પોતાની ઈચ્છિત સંખ્યા હોય એ પર આવતા હોય છે, અને આ પ્રકારે સંખ્યાની ગણતરી કરવાનું પ્રયોજન કોઈને કોઈ હોય જ છે। આ જગતને સમજાવવાનું પ્રયોજન છે મૂળ તો જગતને સમજાવવા માટે આમ ઓછામાં ઓછા જેટલા પરિબળો હોય એટલું સારું, એટલા માટે કોઈ છ જ કહે છે, કોઈ ચાર જ કહે છે। તો ષડ્થી અત્ર ભૂતાની પંચ ષષ્ઠ પરપુમાન, તો બીજા લોકો પુરુષ અને પરમાત્માને જુદા માનતા નથી, તેથી પંચ મહાભૂત અને છઠ્ઠો આ પુરુષ છે, એ પરમાત્મા છે, મહાન પરપુમાન એટલે પરમાત્મા જે છઠ્ઠો છે। તો ભાઈ પેલા જીવનું શું થયું, આગળ જીવ અને પરમાત્માને જુદા કરવામાં આવ્યા, જીવ દ્રષ્ટા છે, જગત દૃશ્ય છે, બંનેનું અધિષ્ઠાન પરમાત્મા છે એમ કે સાત ગણવામાં આવ્યા, તો એ છ જ કેમ ગણે છે, તો કે આ પરમાત્મા જ જીવ છે। તહી યુક્ત આત્મસંભૂતૈહી આ પંચમહાભૂત જે પોતાનામાંથી જન્મેલા છે, ભગવાને પંચમહાભૂતનું સર્જન કરેલું છે, સૃષ્ટવા ઇદમ જગત આ પંચમહાભૂતની મદદથી સમગ્ર જગતનું સર્જન કરીને ઇદમ સમુપાવિષદ એ ભગવાન એમાં પ્રવેશ કર્યો, એના જીવ જે છે એ સર્વ પરમાત્માએ જ બધી ઉપાધિમાં પ્રવેશ કર્યો, એના જીવ છે પરમાત્મા કરતા અન્ય નથી એમ કરીને પંચમહાભૂત અને પરમાત્મા એમ છ ની ગણતરી કરવામાં આવી। ચત્વારી હોય કોઈ તો ચાર ની જ ગણતરી કરે છે, એમાં પંચમહાભૂત ને બદલે ત્રણ જ મહાભૂત ગણવામાં આવ્યા, એટલે છ ને ચાર માં આટલો તફાવત છે કે છ ગણતરી કરનારા પંચમહાભૂત નો સ્વીકાર કરે છે, ચાર ગણ ની ગણતરી કરનારા ત્રણ જ મહાભૂત નો સ્વીકાર કરે છે એમ કરીને આ લોકો વાયુ ના આકાશ નો સ્વીકાર નથી કરતો જુદા તત્વો તરીકે, અને તેથી મૂર્ત કહેવાય નક્કર કહેવાય એવા તો જે આ ત્રણ તત્વ છે, અગ્નિ જળ અને પૃથ્વી, એમાંથી સમગ્ર જગતનું સર્જન થયેલું છે। ચત્વારી વેત તત્રાપી તેજ આપ અન્નમ આત્મન, ખરેખર તો આ ત્રણ તત્વ આત્માથી જુદા નથી, તદૈક્ષત બહુશ્યામ પ્રજાએ એમ કહે તેજ અસૃજત, એ પરમાત્માએ સૃષ્ટિના પ્રારંભ વિચાર કર્યો કે હું બહુ બની જવું, અને તેજનું સર્જન થયું, અને પછી દેવતાએ વળી ઈક્ષણ કર્યું, જળનું સર્જન આવશે, સાંદર્ય છઠ્ઠા અધ્યાયમાં બધું આવશે। તો બધા આ ત્રણ તત્વો જે કયા, અગ્નિ જળ અને પૃથ્વી, એની ઉત્પત્તિ પણ આત્મામાંથી જ છે,
आत्मन जाता नहीं तही इदम जातम समग्र जगह छेवड़े आ त्रण महाभूत जन्मेला छेवाड़े आत्मा चेतन से महाभूत आ जड़ से एम करने लोग चार तत्व स्वीकार करे छे। હવે આપણે આગળ વધીએ 231 ના પાના પર 22માં શ્લોકથી। સંખ્યાને સપ્તદશકે ભૂતમાત્રેન્દ્રિયાણિ ચ पंच पंचैक मनसा आत्मा सप्तदश स्मृतः संख्या ने सप्तदशके सत्तर तत्व संख्या गणना रहा है तत्व एक गण भूत मात्रा इंद्रियाणि च पंचमहाभूत पंच तन्मात्रा अने पंच इंद्रियो पंद्रह गण एक मनसा सोलमो मन अने आत्मा सात सत्तर मन तो गण आकाश आदि पंचभूतानि शब्दादीनी पंच तन्मात्राणी भूत मात्रेन्द्रियाणी भूत पंचमहाभूत मात्रा एटले पंच तन्मात्रा शु वस्तु छे पंचमहाभूत नी सूक्ष्म अवस्था ए तन्मात्रा आपणे शीखी गया छे तत्वबोधमां कि ज्यारे पंचमहाभूत नी उत्पत्ति ज्यारे प्रारंभमां ए दरेक महाभूत शुद्ध होय छे आकाश होय अग्नि ज्वलन पृथ्वी नी शुद्ध अवस्था ने तन्मात्रा तन्मात्रा मात्र ए ज होवुं કેમ તો એ કારણ કે પછીથી એના પંચમહાભૂતના તમો ગુણનું પરસ્પર સંમેલન થાય છે મિશ્રણ થાય છે અને પછી તન્માત્ર રહેતું નથી દરેકમાં બીજા ચાર મહાભૂતના અંશ પણ મળી જાય છે અંતેથી આ પંચમહાભૂત સ્થૂળ બની જાય છે એની પહેલાની અવસ્થામાં તન્માત્ર દરેક મહાભૂત એવું શુદ્ધ જ છે એટલે આ રીતે ભૂત પંચમહાભૂત એટલે જેનું આપણે પંચીકરણ થયેલું છે એવા પંચમહાભૂત માત્રા એટલે જેનું પંચીકરણ થયું નથી એવા પંચમહાભૂત ઇન્દ્રિયો એટલે આમ જ્ઞાનેન્દ્રિયો લેવામાં આવી પાંચ કર્મેન્દ્રિયો નથી લેતા કોઈ કર્મેન્દ્રિયો લે કોઈ પાંચ પ્રાણ પણ લે કોઈ પાંચ વિષયો કેવી રીતે લેવું હોય તો આ પોતાના પર આધારિત છે। એક મનસા આ મનને એક જ ગણવામાં આવે છે મોટે ભાગે આત્મા સત્તરમો જીવેશ્વરયોહો અભેદઃ એવ એક જ આત્મા ગણવામાં આવે ઈશ્વરે જુદો ગણવામાં ના આવ્યો એટલે પરમાત્માને જુદો ગણવામાં ના આવ્યો એક જ આત્મા ગણાવ એટલે આત્મા અને પરમાત્મા કહો કે જીવ ઈશ્વર કહો એનો અભેદ ગણવામાં આવ્યો। દરેક જણ શું કહેવા માંગે છે ટૂંકમાં બધા લોકો સમજાવવા માંગે છે જગતના આપણા જીવનને સમજાવવા માંગે છે એ સમજાવવા માટે જેટલા તત્વોની જરૂર હોય એટલા તત્વોનો સ્વીકાર કરે ચારથી સમજાવતો હોય તો પાંચ પણ ના લે પણ કોઈને એમ લાગે કે 28 કહો તો સમજાવવા એવું છે કોઈને કહો 25 સમજાવી શકાય કોઈને કે 27 સમજાવે 100 થી સમજાવાય એ રીતે દરેક જણ પોતે જે ઓછામાં ઓછી જરૂરિયાત જોવે છે એ પરથી સત્વની સંખ્યા ગણતા હોય છે। પછી આગળ ગયા છે તદ્વત ષોડશ સંખ્યાને આત્મૈવ મન ઉચ્યતે ભૂતેન્દ્રિયાણિ પંચૈવ મન આત્મા ત્રયોદશ સત્તર પછી તદ્વત ષોડશ સંખ્યાને તું 16 ની સંખ્યા કેવી થાય બસ એટલું જ આત્મૈવ મન ઉચ્યતે તો એમ કે આત્મ સંકલ્પ મને ઉચ્યતે એ લોકો મનને પણ જુદું ગણતા નથી એટલે પંચમહાભૂત ગણ્યા પંચ તન્માત્રા ગણી પંચ જ્ઞાનેન્દ્રિયો ગણી પંદર ગણ્યા
આપણે મન ને આત્મા 17 ગણા, પણ હવે મન ને જુદું નથી ગણતા. આત્મા એવા સંકલ્પ મન ઉચ્ચતે, આત્મા પોતે જયારે સંકલ્પ વિકલ્પ કરતો હોય ત્યારે આત્માને મન કહેવામાં આવે છે. એટલે મન ને આત્મા કરતા જુદું તત્વ ગણતા નથી. એમ કરીને આ લોકો 100 ની સંખ્યા પર આવે. તો તેની સંખ્યા કેવી રીતે ગણવી? ભૂતેન્દ્રિયાણે પંચેવ મન આત્મા ત્રયોદશ. એવું આત્માને જુદું ગણે. ભૂત પંચેવ, ઇન્દ્રિયાણી પંચેવ, મન આત્મા, પછી ત્રયોદશ કેવી રીતે થાય? પંચમાં ભૂત હોય, પાંચ ઇન્દ્રિય, તો 10 થયા. મન 11, આત્મા 12. તો તે આત્મા ને આત્મા 2 આવી ગયા. આત્મામાં પરમાત્મા પણ આવે. પાછો ત્રયોદશ પક્ષે મહાભૂતાની તન્માત્ર એકીકૃતાની પંચૈવ. એટલે માં તન્માત્રાઓ અને પંચીકૃતા પંચીકૃત બંને ભેગા કરીને પંચભૂત ગણવામાં આવે. માત્ર ગણવામાં ના આવે. પેલા પંચ તન્માત્ર પણ ગણે, પંચ મહાભૂત પણ ગણે, પંચ જ્ઞાનેન્દ્રિયો પણ ગણે. એમ કરીને પછી મન ને આત્મા ગણે 17 કે, મન ને આત્મા 1 કરીને 16 કે. તો હવે પેલું તન્માત્રા અને મહાભૂત ને એકીકરણ કરી નાખવામાં આવ્યું. એમ કરીને 5 જ કરવામાં આવી. જ્ઞાનેન્દ્રિયાની 5. બધા લોકો જ્ઞાનેન્દ્રિયો તો બધા લોકો જ્ઞાન, મોટાભાગના લોકો જ્ઞાનેન્દ્રિયો છે એની ગણતરી કરતા હોય છે. મનસ્ય એકમ ઇન્દ્રિય અધિષ્ઠાતૃ. આ પક્ષમાં મનને ગણવામાં આવ્યું. ઇન્દ્રિયો અધિષ્ઠાતા મન છે, માટે એને જુદું ગણવામાં આવ્યું. પંચમહાભૂત, 5 જ્ઞાનેન્દ્રિયો, એનું અધિષ્ઠાતૃ મન. શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ ઘ્રાણ એવ ચ અધિષ્ઠાય મનસ્યાયમ વિષયાન ઉપસેવતે. આવી રીતે પંચ જ્ઞાનેન્દ્રિય અહીંયા ભાઈ જ કહેવામાં આવ્યું. શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ ઘ્રાણ, એમ કરતા 5 જ્ઞાનેન્દ્રિય કહ્યું. અધિષ્ઠાય મનસ્યાય, મન એનું અધિષ્ઠાતૃ છે, વિષયાન ઉપસેવતે. ભગવાન પણ અહીંયા 5 જ્ઞાનેન્દ્રિય ગણતા નહીં, આપણે ગણી લેવાનું. મધુસૂદન સરસ્વતી વગેરે જયારે સમજાવે ત્યારે જ્ઞાનેન્દ્રિયને ગણી લેવાની. એટલે જયારે એમ કહેવાય મનસ્થાન ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરશતી. ભગવાન કહે કે મન સહિત જે 5, એમ કે મન જેમાં 6 છે એવી જ્ઞાનેન્દ્રિયોને એ ખેંચે, પોતાના સ્થાન ખેંચે છે. ઉત્ક્રામંતમ, અહીંથી નીકળે ત્યારે અને ત્યાં પ્રવેશ કરે ત્યારે લઈને જાય છે. કર્મેન્દ્રિયો પણ એમાં સમજી લેવાની. જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો અને મન એમ કરીને સૂક્ષ્મ શરીર થયું. 5 પ્રાણ ગણવા તો ગણી લેવાના, બુદ્ધિ ગણવી તો ગણી લેવાની. આપણે 17 તત્વોનું સૂક્ષ્મ શરીર માનીએ છીએ તો એ પ્રકારે ગણવાનું. ત્યાં માત્ર 6 તત્વો કહેવામાં આવ્યા. પણ મનને મોટે ભાગે જુદું ગણવામાં આવે છે. મનને ઇન્દ્રિય પણ ગણવામાં આવતી હોય છે. મન ષષ્ઠાને ઇન્દ્રિયાણે, મન જેમાં 6 છે એવી ઇન્દ્રિયો મનને ઇન્દ્રિય ગણવામાં આવે. તો પણ વેદાંતિન લોકો મનને ઇન્દ્રિય નથી ગણતા, મનને જુદું ગણે. કારણ કે જ્ઞાનેન્દ્રિયો સાથે મન હોવું જોઈએ, કર્મેન્દ્રિયો સાથે મન હોવું જોઈએ. તેથી મન જ્ઞાનેન્દ્રિય કર્મેન્દ્રિય કરતા જુદું છે. એમ કરે કે જ્ઞાનેન્દ્રિય હોય પણ મન જુદું એટલા માટે છે કે અન્યત્ર મનાહુમ ના દર્શમ ના શ્રૌષમ. એમાં શું થાય છે કે ભાઈ સંભળાતું હોય તો સંભળાતું, ના હોય આપણે બેધ્યાન હોય ત્યારે, જોતા હોઈએ તો એ ના દેખાય આપણે બેધ્યાન હોઈએ ત્યારે. એ બતાવે છે કે ભાઈ આ જ્ઞાનેન્દ્રિયો કરતા મન જુદું છે. આ તમામ કયા કરતા ખબર ના હોય આપણને, કર્મેન્દ્રિય કરતા જુદું છે. એટલે ટૂંકમાં મનને એટલા માટે સ્વતંત્ર સત્તા સ્વીકારવામાં આવે છે. આત્મા ત્રયોદશ હે, આત્મા દ્વિધ હે, એમ ગણવામાં આવ્યો. એટલે પુરુષ જીવાત્મા અને પરમાત્મા, એમ કરીને આત્મા 2 કહેવામાં આવ્યા. અને એ રીતે લોકો 13 ની સંખ્યા ગણે છે.
તો 11 એટલે શું? તો આગળ કહે છે, એકાદશ તો આત્મા સૌ મહાભૂતેન્દ્રિયાણી છે, અષ્ટૌ પ્રકૃતયશ્ચૈવ પુરુષશ્ચ ન વેત્યસ. એકાદશત્વે એ લોકો 11 તત્વો સ્વીકારે છે. આત્મા સૌ મહાભૂતેન્દ્રિયાણી છે, પંચમહાભૂત ઇન્દ્રિયાણી 5 અને આત્મા એમ કરીને 11 ગણે છે. એકાદશ પક્ષે પંચમહાભૂતાની પંચ જ્ઞાનેન્દ્રિયાણી જીવ મનસોહો આત્મંતર્ભાવેના મનને જુદું ના ગણે. 5 મહાભૂત ગણ્યા, 5 જ્ઞાનેન્દ્રિયો ગણી, મન પણ નથી ગણતા. કર્મેન્દ્રિયો છોડો જ, એ તો નથી ગણતા, મન પણ નથી ગણતા. અને આગળ જીવાત્મા ને પરમાત્મા બે ગણ્યા ને, તો જીવાત્મા ને મન બંનેનો પરમાત્મા એકાદ આત્મા સમાવેશ, પુરુષમાં જ સમાવેશ કરી દીધો. આ એટલે કહ્યું ને કે આ કેવી રીતે દરેક જણા પોતાની સંખ્યા ગણે છે, એ દરેક જણા પોતાની રીતે આધારિત છે. એ કહે છે પરસ્પર અનુપ્રવેશાત તત્વાનામ પુરુષાર્થ પૌર્વાપર્ય પ્રસંખ્યાનમ યથા વક્તુર વિવક્ષિતમ. આ તત્વનો એક બીજામાં પ્રવેશ કરાવે છે, એટલે અહીંયા જીવાત્મા અને મનનો પ્રવેશ આત્મામાં કરાવી દીધો. કોઈ જગ્યાએ બંને આત્માને એક ગણવામાં આવે, એટલે કોઈ જગ્યાએ ભાઈ પંચ તન્માત્રમાં આપેલા 5 મહાભૂતનો પ્રવેશ કરાવે છે. આ રીતે પૌર્વાપર્ય પ્રસંખ્યાનમ, તો પૌર્વ એટલે કાર્ય, પૂર્વ એટલે કારણ અને કાર્ય, આ બંને સંખ્યા જે છે એ ઈચ્છિત રીતે લોકો સિદ્ધ કરે છે. જયારે 4 જ ગણવામાં આવે ત્યારે 3 મહાભૂતમાં બધું જ, બધા જ કાર્યો આવી ગયા, બધા કારણો પણ આવી ગયા. આ રીતે એકસ્મિન દૃશ્યંતે પ્રવિષ્ટાની ઇતરાણી છે. ઘણા લોકો એકમાં બહુ તત્વનો પ્રવેશ કરાવે છે, પૂર્વસ્વિનમાં પરસ્વિનમાં કાર્યનો કારણમાં પ્રવેશ કરાવે છે, કારણનો કાર્યમાં પ્રવેશ કરાવે છે, એમ કરે પોતાની રીતે સંખ્યા છે. પૌરાપર્યમ અતોમીશામ પ્રસંખ્યાનમ અભિપ્સિતામ યથાવિયુક્તમ યદવક્ત્રમ ગૃહ્ણિમો યુક્તિ સંભવાત. વાદી પ્રતિવાદીઓ જે પોતાની જે કાર્ય કારણમાં, જે કારણમાં કાર્યનો અંતર્ભૂત કરવા માંગે છે, એમ કે તત્વની સંખ્યાનો સ્વીકાર કરે છે, તો અમે પણ એનો સ્વીકાર ભગવાન કહે કરીએ. છેલ્લે વાક્યમાં કહે છે 9 પક્ષ છે. અષ્ટૌ પ્રકૃતયશ્ચૈવ પુરુષશ્ચ ન વેત્યથ. 9 પક્ષે પંચભૂતાની અને મન બુદ્ધિ અહંકાર એવું લેવામાં, 8 પ્રકૃતિ લેવામાં આવે. ભૂમિરાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવ છે અહંકાર ભિન્ના પ્રકૃતિ અષ્ટધા. અપરેયમિદસ્ત્વન્યા પ્રકૃતિ વિદ્ધિ મે પરામ જીવભૂતા મહાબાહો હે ઇદમ ધારિતે. એમ કે 9 થયા, પંચમહાભૂત મન બુદ્ધિ અને અહંકાર, એમ કે 8 પ્રકૃતિ ત્યાં ગણવામાં આવી. અને અપરા પ્રકૃતિ કહીને, પરા પ્રકૃતિ એટલે જીવાત્મા, એમ કે 9 કરવામાં આવ્યા. અહીં પણ 9 પક્ષે પંચમહાભૂતાની મનોબુદ્ધિ અહંકારા અષ્ટ. મન બુદ્ધિ અહંકાર 3 ગણ 8 થયા. પ્રકૃતિ પુરુષસ્ય ઇતિ નવ વિકારણામ, નવ વિકારણ અંતર્ભાવ, બાકીના બધા વિકારો છે એમાં આનો અંતર્ભાવ થઈ ગયો. એ કોનો શેમ અંતર્ભાવ કરવો, એ દરેક જણ પોતપોતાની રીતે કરતો હોય છે. એમ કરીને પોતે ઈચ્છિત સંખ્યા છે એ સંખ્યા લઈ આવતો હોય છે. એની પાછળ પ્રયોજન એટલું જ છે, મેં કહ્યું પ્રમાણે દરેક જણ આપણને આ જગતની રચના સમજાવવા માંગે છે. આ બધા તત્વ ચિંતકોનું પ્રયોજન છે, આપણા જીવનને કેમ સમજવું, આપણા અનુભવોને કેમ સમજવા છેવટે. દરેકનો પ્રયોજન તો એ છે કે આપણે સમજીએ એટલે પછી આપણે એમાંથી મુક્ત થઈ જઈએ. બધા લોકો જ્ઞાનથી મુક્તિ સ્વીકારે છે, પણ તેવી રીતે આ તત્વનું જ્ઞાન પૂરેપૂરું થઈ જાય આપણે બરાબર, તો પછી આપણે કોઈ પ્રકારનો મૂંછવાડો ના રહે, કોઈ ભ્રમ ના રહે, આપણે મુક્ત બની જઈએ,
એ માટે આ પ્રકારની જાત જાતની રીતે તત્વની સંખ્યા એ લોકો ગણતા હોય છે. તો 25મા શ્લોકમાં કહે છે, इति नाना प्रसंख्यानं तत्वानां शिवेः कृतम् सत्वं सर्वं न्यायं युक्तिमत्वात् विदुषां किमशोभनम्. इति एवं आ प्रकारे मुनिभिः तत्वानां नानाविधं प्रसंख्यानं कृतं. आ प्रकारे भिन्न भिन्न मुनियों तत्वों ने भिन्न भिन्न संख्या करी है. महाराज आपनो शो अभिप्राय बधुं बराबर छे. सर्वं न्यायं बधी वस्तु के उचितम न्याय उचितम આટલું કર્યું. પુરુષ ચેતન અપરિણામે, તો પ્રકૃતિ જે છે તત્કાર્યાની છે, જડાની પરિણામેની આ મૂળ અવસ્થા છે. બે તત્વોનો સ્વીકાર કરવામાં આવ્યો, પુરુષ અને પ્રકૃતિ. પ્રકૃતિના જે પ્રકારના વિભાગ કરવો એ કરો, એમ કહીને તમે તત્વોની સંખ્યા લઈ આવો. પણ આ બે વસ્તુ છે દરેકની અંદર, કે પ્રકૃતિ કેવી છે, તત્કાર્યાની જડાની પરિણામીની. પ્રકૃતિના કાર્ય કેવા છે, જળ છે, પરિણામી છે. પુરુષ ચેતન અપરિણામી, પુરુષ કેવો છે, ચેતન છે, અપરિણામી નિર્વિકાર છે, પ્રકૃતિ વિકારી છે. એને ભેદ વિજ્ઞાન વિના પ્રકાર દર્શન ન સંભવતી. આ પ્રકારનો ભેદ તો દરેકમાં છે જ, અને એ રીતે પછી બધા પોતાનો પોતાનો પ્રકાર દર્શાવે છે. આ પ્રકારે ઋષિઓએ જે બધું તત્વની સંખ્યા કરી છે એ સર્વ ન્યાય સર્વ ઉચિત જ છે. કેમ? યુક્તિમત્વાત. કારણ કે સર્વે વિદુષામ બધું યુક્તિમત્વાત. આગળ આપણે ચર્ચા કરી પ્રમાણે દરેક દરેક પક્ષ પોતાની યુક્તિ આપે છે કે કેમ સંખ્યા ચાર થવી જોઈએ, કેમ છ થવી જોઈએ, ને સાત થવી જોઈએ, જે હોય દરેક યુક્તિ આ ભગવાન કે બરોબર છે. એવું કેમ? વિદુષામ કેમ અશોભનમ. વિદ્વાનો માટે અશોભનમ દુષ્કરમ શું છે? વિદ્વાનો છે એમને કશું દુષ્કર નથી, એમને જે ગણવું એ પ્રમાણે ગણી આપે. વિદુષામ કેમ અશોભનમ. અને કારણ કે તત્વજ્ઞાની લોકોને આમાં કઈ ખોટું દેખાતું નથી, એટલે આ પણ બરોબર છે. કઈ દ્રષ્ટિએ વસ્તુ એકને એક જ છે, એને કઈ દ્રષ્ટિએ જોવામાં આવે છે એ પછી તમે જાત જાતના નિર્ણયો કરો. એક જ વ્યક્તિનો ફોટોગ્રાફ લો જાત જાતના એંગલોથી, એ તો જુદો જુદો આવે. તેમ એક જ આ જગત છે ને, ભિન્ન ભિન્ન દ્રષ્ટિ જોવામાં આવે તો ભિન્ન ભિન્ન અભિપ્રાય હોય શકે. બધા અભિપ્રાય બરાબર છે. કારણ કે પ્રકૃતિ જળ છે ને પરિણામી છે, પુરુષ ચેતન છે ને પરિણામી છે. બસ તો પરિણામી જળના જે પ્રકારે વ્યવહાર કરો એ પ્રકારે કરો તો યોગ્ય છે. જો લોક તત્વજ્ઞાની હે ઉને કિસી ભી મત મેં બુરાઈ નહીં દેખતી. બસ તત્વજ્ઞાની લોકોને કોઈ મતમાં બુરાઈ દેખાતી નથી. ઉનકે લીએ તો સબ કુછ ઠીક હૈ, બધું બરાબર છે. બધી સંખ્યા કેવી છે, યુક્ત યુક્ત છે. આ પ્રકારે જે કોઈ કારણ હોય અહીંયા આગળ, એ કારણથી આ બધી તત્વોની સંખ્યાઓ જે છે એની ગણતરી કરવામાં આવે. ટૂંકમાં કશું આપણે જાણ્યા વગર ના રહી જઈએ, એટલા માટે અહીંયા એકાદશ સ્કંદમાં બધી વસ્તુની ચર્ચા આવી જાય છે. કશું આપણે જાણ્યા વગર ના રહી જઈએ. તદિત્થમ તત્વ સંખ્યા અનુપત્તિ પરિહાર શ્રવણે. શરૂઆતમાં ઉદ્ધવ પોતે જ આવા પ્રશ્નો કર્યા હતા કે ભગવાન આવું કેમ છે. ભગવાન આપે તો 28 તત્વો ગણ્યા, કેચિત ષડવિંશતિ પ્રાહુ, કેટલાક 26 કહે છે, અપરે પંચવિંશતિ, 25 કહે છે, સપ્તય કહે કે નવ ષડ,
कोई सात कैसे, नौ कैसे, छह कैसे, कोई एकादश कैसे, ग्यारह कैसे, कोई सत्तर कैसे, कोई सोलह कैसे, कोई तेरह कैसे, तो आप प्रकार कई कई हेतु थी ऋषि आवदो कैसे है। तो आवदो आप भगवान मैंने बताओ कि ऋषि मुनि आवरी संख्याओं कई शहर मट कहता है। आज प्रश्न तो भगवान उत्तर आप कैसे तदितम तत्व संख्या अनुपत्ति परिहार श्रवण बधा तत्वों ने संख्या योग्य कारण बधु युक्त युक्त है। आम कोई प्रकार शंका के विरोध करने जरूर नहीं भगवान कही दी। चल एम शंका गई यूं चार बाजू जात जात सांभता हो प्रश्न थाय अपने कि पेलो आम कहे ने पेलो फलाणू कहे ने बदा जात जात कहता है शेने साचु मानू तो कहे बधु बराबर भगवान कही दीदो कि आ बड़ी संख्या बराबर है। माटे दरेक ने पोतपोता दृष्टिबिंदु साचा से अने विद्वान से एने एम कोई जात दोष दिखाता नहीं छोड़ो कही दीद इधान प्रकारांतरण शंकते उद्धव है। तो उद्धव न एक जात शंका चली गई तत्व की संख्या भिन्न भिन्न से बीजा प्रकार थी आ उद्धव शंका करे छे। उद्धव उवाच प्रकृति पुरुषश्चोभौ यद्यप्यात्म विलक्षणौ अन्योन्यापाश्रयात् कृष्ण दृश्यते नभिदातयोः प्रकृति ही पुरुषस्य उभौ आत्मविलक्षण यद्यपि आत्मविलक्षणौ आत्मना विलक्षण स्वभावेन विलक्षण जड़ाजड़ स्वभावेन विलक्षण पुरुष ने प्रकृति अत्यंत विलक्षण से एक विचार करता अत्यंत भिन्न से कारण के स्वभाव एक नो प्रकृति से एक एक जड़ से परिणामी से जो चेतन से अपरिणामी से विलक्षण भिन्न होवा छता भगवान आ बेनो जुदो अपना अनुभव थतो नथी। आप कहो छो के पुरुष तो चेतन से निर्विकार से अने प्रकृति जड़ से विकारी से तो बंने जुदो अनुभव थोड़ा जो अनुभव जुदो थत नहीं एक प्रश्न थी गये तो खेल बेने भिन्न कहवाय अन्योन्य अपाश्रयात् कृष्ण दृश्यते न भिदातयो तो अन्योन्य अपाश्रयात् परस्पर परिहारना प्रतीते है। तुम्हारे पुरुष नु जय ज्ञान थे तरह जो प्रकृति अंदर भरी गए प्रकृति में ज्ञान था अंदर पुरुष हो पास बंधन हो एक परस्पर परिहारण है। जीवे रीते अग्नि आग नो गोलो अग्नि नो गोलो आग में तपा लाल चोल बनी जाए अग्नि नो गोलो बनी जाए तो अग्नि ने आ लोखंड तो जुदा छे ने एक तो तेजस्वी छे गरम छे लाल छे बीजू ठंडू छे काळू छे गो छे आकार वाळो छे एक अग्नि निराकार छे लोखंड आकार वाळो छे अग्नि लाल छे लोखंड काळू छे अग्नि उष्ण छे लोखंड शीतल छे आवुं छे छतां पण बंनेनो परस्पर अन्योन्य अपाश्रयात् आ परस्पर एक अन्योन्य अपाश्रयात् के बंने एक बीजा एवं तो भेगा मळी गयेला छे के जेथी आपणे बे वच्चेनो भेद हळी मळी गया छे बरोबर તાદાત્મ્ય થઈ ગયું છે। તો જેવી રીતે આ અગ્નિ છે એમ કહીએ તો જોડે પેલો લોખંડ આવી જ જાય આ લોખંડ છે એમ કહો તો અગ્નિ આવી જ જાય આમ અગ્નિ લોખંડ આપણે એકબીજા કરતા જુદા જોઈ શકતા નથી બંને જુદા હોવા છતાં તેમ પુરુષ પ્રકૃતિ બંને જુદા જુદા તત્વ છતાં પણ આપણે એને જુદા કરે જોઈ શકતા નથી। દ્વયો હો समुचिता एव प्रतीति न पार्थक्य भाव बंने साथित प्रती थाय जुदी थती नहीं। आ तो आ तत्व विचार उत्तम संशयांतर तत्व नो विचार करो तत्व की संख्या में समझी गया तत्व नो विचार करो जड़ ने चेतन नो एने कारण आ संशय बीजो जन्मे आ बधी तत्व की संख्या गणवामां आवी
આટલું થઈ ગયું, પુરુષ ચેતન છે, એ નિર્વિકાર છે, પ્રકૃતિ જળ છે, પરિણામી છે, તો પછી બંને એકબીજા કદાચ જુદા છે, તો બી પ્રતિ જુદી થતી નથી, એટલે આ શંકા જન્મી. પ્રકૃતિ માયા, પુરુષ ઈશ્વર. યદ્યપિ શાસ્ત્ર દૃષ્ટિ ભેદો જ્ઞાયતે. આમ તો શાસ્ત્ર દૃષ્ટિથી આપણે કયો બધો બરોબર છે, શાસ્ત્ર દૃષ્ટિથી ભેદ આપણે જાણીએ છીએ કે એક ચેતન છે, નિર્વિકાર છે, એ જળ છે ને વિકારી છે. તથાપિ દેહેષુ અન્યોન્ય આશ્રયાત, અને એવો અન્યોન્ય આશ્રયાત, પણ આ ઉપાધિની અંદર આ બંને એકબીજાનો આશ્રય લઈને રહેલા છે. પુરુષ વગર પ્રકૃતિ ના હોઈ શકે, પ્રકૃતિ ઉપાધિ અંદર બંને સાથે હોય તો જ ઉપાધિ આ બધું હોઈ શકે. જગત, આ જગત શું છે, પુરુષ અને પ્રકૃતિ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞનો ખાસ તો ખેલ છે. યાવત સંજાય તે કિંચિત સત્વમ સ્થાવર જંગમમ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ સંયોગા તદ વિદ્ધિ ભરતર્ષમ. ભગવાન કહે કે હે અર્જુન, જગતમાં જે કઈ જન્મે છે એ આ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ, ક્ષેત્ર એટલે પ્રકૃતિ, ક્ષેત્ર એટલે પુરુષ, પુરુષ પ્રકૃતિ બંનેના સંયોગમાંથી જન્મે છે. પણ જ્યાં જો ત્યાં પુરુષ પ્રકૃતિ હોય જ, પ્રકૃતિ ક્યારે હોય શકે, પુરુષ એને ચેતનતા પ્રદાન કરે ત્યારે, અને પુરુષ અભિવ્યક્ત ક્યારે થાય, પ્રકૃતિનું માધ્યમ હોય ત્યારે. બાકી ચેતન પુરુષનો તો અનુભવ આપણે સીધે જો થાય ઇન્દ્રિયો દ્વારા, પણ એનો ક્યારે, પણ એ પ્રકૃતિના માધ્યમ દ્વારા અભિવ્યક્ત થાય ત્યારે પુરુષ આપણા અનુભવનો વિષય બને, પુરુષ એકલો અનુભવનો વિષય ના બને. અને તો પ્રકૃતિ વગર પુરુષનો અનુભવ ના થાય, તો પ્રકૃતિ જળ છે માટે એનો અનુભવ ક્યારે થાય, એ પુરુષને ચેતનતા પ્રદાન કરે ત્યારે જ એનો અનુભવ થાય. અને તેથી આ દેહ વગર ઉપાધિની અંદર પુરુષ પ્રકૃતિ બંને એકબીજાનો આશ્રય પરસ્પર પરિત્યાગેને ભિન્નતયા અજ્ઞાનાત, માટે એમનું ભેદથી જ્ઞાન થતું નથી, સાથે જ જ્ઞાન થાય છે. હે કૃષ્ણ, હે સંશય કર્ષણ શીલ. કૃષ્ણ કોને કહેવાય, કર્ષદી ખેંચે છે, શું કહે છે, બધા સંશયોને ખેંચી લે છે. માટે હે કૃષ્ણ, હે સંશય કર્ષણ શીલ, શીલ સ્વભાવ, બધા સંશયોને ખેંચી લેવા એનો સ્વભાવ જેવા. હે કૃષ્ણ, તમે એકદમ સંશય અપા કરતો સમર્થ એની ભાવ, ભગવાન આપ જ માત્ર આ સંશય દૂર કરવા સમર્થ છો. અન્યોન્ય અપાશ્રયાત કૃષ્ણ દૃશ્યતે ને ભેદા તયો હો, અને માથે આપ એનો ભેદ છે, તયો હો ભેદા ને દૃશ્યતે જોવાતો નથી. તો કે છે આગળ, કઈ રીતે નથી દેખાતો. પ્રકૃતૌ લક્ષ્યતે હ્યાત્મા પ્રકૃતિશ્ચ તથાત્મને. એવં મે પુંડરીકાક્ષ મહાંતં સંશયં હૃદિ. છેત્તુમર્હસિ સર્વજ્ઞ વચોભિર્નયનૈ પુણૈઃ. એટલે આ સત્યમાં પહેલી પંક્તિ છે ને એ પેલા સાથે જાય. આમ તો કે કેવી રીતે તયો ભેદા, તયો ભેદા ન દૃશ્યતે, આ બધાનો ભેદ છે એ અનુભવાતો નથી, કેવી રીતે. પ્રકૃત તત્કાર્ય દેહે એવ આત્મા લક્ષ્યતે. પ્રકૃતિનું આ દેહ શું છે, પ્રકૃતિનું ઉપજ છે ને, પ્રકૃતિ ગણો પંચમા ભાવ ત્રણ સત્વ દસ તમો ગુણ ગણો, તો આ ઉપાધિ છે એ સત્વ દસ તમો ગુણ ની ઉપજ છે. આ દેહ તમો ગુણ ની, કર્મેન્દ્ર રજો ગુણ ની, જ્ઞાનેન્દ્ર મન સત્વ ગુણ ની ઉપજ છે. તેથી અહીં પ્રકૃતિ કયું ત્યારે, પ્રકૃતિના કાર્ય ગણવાના. પ્રકૃત એટલે તત્કાર્ય દેહ એવ આત્મા લક્ષ્યતે, કે આ દેહ હોય તો જ આત્મા છે એવું આપણે કહેતો, ચેતનતા ક્યાંય જણાય, આ દેહ હોય તો જ ચેતનતાનો અનુભવ થાય, તો ચેતનતાનો અનુભવ થાય નહીં.
उपाधि हो तो चेतन दान अनुभव है। आत्म ने प्रकृति से लक्ष्य दे प्रकृति पर क्या संभव सके आत्मा एट चेतन जारे एने चेतनवंती बनाया त्यारे प्रलय अवस्था अंदर प्रकृति चेतनवंती नहीं होती कोई प्रकार सर्जन होत नहीं आत्मा एने चेतनवंती बनावे त्यारे सर्जन शक्य बने तेथी प्रकृति जे आत्मा वगैरह सर्जन ना करी सके भले आत्मा जोया ज करतो होय एटले कहेवामां आव्युं कि आत्मा भले मात्र दृष्टा जो है तो पण पुरुषेक्षया लब्ध वीर्याः व्यक्ताद विकुर्वाणाः अमहत्तत्व अहंकार पंच तन्मात्रा आदि बड़ी सात धातुओ छे। पुरुषेक्षया लब्ध वीर्याः एमां चेतन दा क्यारे आवे ए पोतानुं कार्य करवा समर्थ क्यारे थाय पुरुष ज्यारे एमनामां चेतनतानो संचार करे त्यारे पुरुष संचार के करे ई क्षण मात्र थी एना जोवा मात्र थी पुरुष जयरे चेतन ना संचार करे आ बदा कार्यान कार्यशील बनी सके एटले बन्ने जुदा होई ज ना सके। लोखंड क्यारे लाल होय अग्नि नो संचार थाय त्यारे अग्नि क्यारे गोळो होय लोखंड साथे मळी जाय त्यारे आ देह केवो छे आ लोखंड जेवो छे કેવું છે ચેતનવંતો છે ભાઈ ચેતનતા કોને કારણે છે પુરુષને કારણે છે એટલે દેહનો આકાર છે દેહ કેવો છે વિકારી છે મને પુરુષ પણ કેવો લાગે છે વિકારી લાગે છે હવે અન્યોન્ય શું થઈ ગયું છે પુરુષ પ્રકૃતિસ્થો પુરુષને એટલે ચૈતન્યને આ પ્રકૃતિમાં અહંભાવ છે તે વિના તસ્યા અપ્રતિદેહ पुरुष विना प्रकृति ने प्रतीति नहीं प्रकृति विना पुरुष ने प्रकृति प्रतीति नहीं अहम इति बे भेगा क्या थी गया अहम में भेगा थी गया अहंकार से बने अंश से छाया छाया हाँ छाया अहंकार योरैक्यम तप्ताय पिंडवन्मतम छाया એટલે ચૈતન્ય નું પ્રતિબિંબ અને અહંકાર આ બંને અગ્નિ ને લોખંડ ને એક થઈ ગયા છે આપણે અહંકાર કહીએ છીએ અહંકાર એના બંને અંશ છે ચેતન અંશ પણ છે અને જડ અંશ પણ છે જડ અંશ કેમ કહેવાય અહંકાર વિકારી છે કરતા છે ભોગતા છે સુખી છે દુઃખી છે વિકારી ક્યારે હોય જયારે જડતા હોય ત્યારે પણ જોડે જોડે એ કેવો છે તો કે દ્રષ્ટા છે ક્યારે હોય ચેતન હોય ત્યારે આ રીતે આપણે અહમ કહીએ ત્યારે બંને આવી જાય છે પુરુષ પ્રકૃતિ બંને આપણે અહમ કહીએ છીએ અહમ એ અભેદેન પ્રતીતે દેહાત્મનો ભેદ નૈવ કદાપી લક્ષ્ય દે ઇત્યર્થ અહમમાં બંને આવે છે માટે ક્યારે પણ આ બેનો ભેદ છે એ ક્યારે પણ પ્રતીતનો વિષય બનતો નથી યથા ગંધસ્ય ભૂમેશ્ચ न भाव व्यतिरेकत अपाम रसस्य तथा प्रकृते पुरुषस्य च जेम गंधस्य भूमेश्च गंध अने पृथ्वी अने जल अने रस एनो कोई आपणे एक बीजा जो रस नो अनुभव करवा माटे जल नो अनुभव जोईए जल नो अनुभव करवा रस नो अनुभव जोईए पृथ्वी नो अनुभव करवा माटे गंध नो अनुभव जोईए गंध नो अनुभव करवा पृथ्वी नो अनुभव जोईए ए बेने जुदा पण न जोईए देवहूति मिथ्या प्रकृति सच्चिद रूपेण आत्मा लक्ष्यते अतः प्रकृति अस्थि भाति चेति उच्यते खरेखर अस्थि भाति प्रियम चेति रूप नाम रूप अस्थि भाति प्रियम आ पांच था ने तो नाम रूप सूझे प्रकृति से अस्थि भाति प्रेम सूझे पुरुष से तो बधी जगह पुरुष प्रकृति आ बने साथ अनुभव थे नाम रूप अनुभव क्या था अस्थि भाति प्रिय हो तेरे અસ્થિવાદી પણ અનુભવ ક્યારે થાય નામ રૂપ હોય ત્યારે એટલે પ્રકૃતિ અસ્થિ ભાતી જઈ ઉચ્યતે તો પુરુષને કારણે આ પ્રકૃતિ છે ભાષે છે આ દેહ પ્રિય બની ગયો દેહ છે ભાષે છે પ્રિય છે કોને કારણે પુરુષને કારણે આ પ્રકારે પ્રકૃતિમાં આ પુરુષ અસ્થિ ભાતી રૂપે દેખાય છે
प्रकृत्य कर्तृत्व भोक्तृत्व आदि विक्रिया रूपेण आत्मनि। तो कर्तृत्व भोक्तृत्व से विकार छे, कौन विकार छे? प्रकृति ने विकार छे। तो आ रीते कर्तृत्व विकार रूपे आ प्रकृति आत्मा में जणाय छे, अने अस्थिभाद रूपे आत्मा प्रकृति में जणाय छे। अहं कर्ता अहं भोक्ता इत्यादि लक्ष्यते इति भावार्थ है। हूँ करता छु भोक्ता छु, आ कर्तृत्व भोक्तृत्व क्या है? प्रकृति में छे। आ रीते प्रकृति आत्मा में, अस्थिभाद आत्मा प्रकृति में। एवं में पुंडरीकाक्ष महांतम संशय हृदय एवं उक्त रीत्या मे हृदय वर्तमान महांतम संशय। आ कवि प्रमाण है भगवान महाराज मां महान संशय छे। हे सर्वज्ञ सर्वज्ञत्वात्व संशय छे सामर्थ्यमस्ति। बड़ा कृष्ण एटले बड़ा संशय ने खेची लेना, सर्वज्ञ એટલે બધું જે જાણે છે, ને કારણે બધા સંશયોનું છેદન કરવાનું સામર્થ્ય ધરાવે છે। સંબુદ્ધિ અભિપ્રાય એવમ મે પુંડરીકાક્ષ મહાંતમ સંશયમ હૃદય। હે પુંડરીકાક્ષ, એ પણ એને માટે પણ લખેલું છે। હે પુંડરીકાક્ષ શંકર આરાધને समर्पण प्रतिज्ञात सहस्त्र कमल पूर्त्यर्थम त्वया निज नेत्रम अपि अर्पितम। भगवान शिवजी ने आराधना में भगवान है सहस्त्र समर्पण प्रतिज्ञा सहस्त्र कमल पूर्त्यर्थम प्रतिज्ञात, तुम्हारे 1000 कमल भगवान ने चढ़ावा छे, ये प्रतिज्ञा पूरी करवा माटे एक कमल जाए खूटी जाए भगवान ने पोतानी एक आंख छे ये लईने पण चढ़ावी दीधी। निज नेत्रम अर्पितम अतः मत अज्ञान अपाकरण अभी त्वया प्रतिज्ञातम। भगवान आपे कहू छे कि भगवान के वजह आप पोतानी प्रतिज्ञा पूरी करना नहीं। पोते शिवजी ने 1000 कमल अर्पण करने प्रतिज्ञा करी, ये पोतानु नेत्र आपने वो पूरी करी, तो भगवान आपे मारू अज्ञान दूर करने प्रतिज्ञा करी से मरा अपनी प्रतिज्ञा पालन कर सो ये अभिजात नो अर्थ करे। ठूक मां કુંડલી કાક્ષ નો અર્થ આવો કરવા એટલે ટીકા કરો ક્યાંથી ક્યાં બધી કલ્પનાઓ દોડાવે છે। તદપી યથા કથંચિત કર્તવ્ય કોઈ પણ રીતે, તો આપે જે કહેલું છે કે ભાઈ મદ અજ્ઞાન અપાકરણ દ્વારા પ્રતિજ્ઞાતમ, ભગવાન મારું અજ્ઞાન દૂર કરવાની પ્રતિજ્ઞા આપે કરી છે, કોઈ પ્રતિ આપે કરવું જોઈએ એમ કહે, એટલે કુંડલી કાક્ષ નો આવો અર્થ કરવામાં આવે। छेत तुम्हारे सर्वज्ञ वशो भी नय नहीं पुण ही। तो आ प्रकार एवं मैं हृदय वर्तमान महांतम संशय के अव केम, प्रकृति पुरुष जुदा होवा छता पण एवं केम कि प्रकृति अनुभव पुरुष वगे थतो नथी, पुरुष अनुभव प्रकृति थतो नथी, ए महान संशय छे के भाई जुदा छे खरेखर के नहीं। महान संशय मारा हृदय नी अंदर छे। नय नहीं पुण ही वचो भी छेत तुम्हारे ये सर्वज्ञ नये नये एटले युक्त्या नैपुण्यम प्रावीण्यम तेषां तहि वचो भी उच्छेत्तुं त्वं अर्हसि। भगवान अरे इस संशय कह रहे दूर था है, भगवान जय युक्तिपूर्ण वचन के तेरा कहू सुन तेरा के प्रकृति पुरुष एवं नहीं मारा है। भगवान समझाए तो युक्तिपूर्वक समझाव पड़े, एटले भगवान आप युक्तिपूर्वक समझावनारा छो। नये नहीं पुण नये एटले युक्ति, युक्ति निपुणता अपना में है तो नैपुण्य प्रावीण्य युक्ति प्रावीण्य अपना में है, एवं अपना वचन थी मारो संशय है आपे छेदव जो के युक्ति से कहे अर्थापत्ति अनुमान उपमान अन्यता हमारी कोई पण युक्ति अनुमान गणो अर्थापत्ति गणो के पछी उपमान गणो आ बधी युक्ति में आवी जाय छे। खाली अनुमान युक्ति में नहीं आवतु, उपमान ने अने अर्थापत्ति ने युक्ति में लई लीधी। आ रीते युक्ति आ बधा वडे आप मारा संशय ने छेदवा माटे आप
योग्य छे। એટલે જો પ્રકૃતિ હે સકાશાત પૃથક આત્માનમ પ્રદર્શે, તો ભગવાન આ પ્રકૃતિ કરતા આત્માને પૃથક કરીને આપ મને બતાવો, જે હું જોઈ શકતો નથી આપ બતાવો। આ પ્રકારે અહીંયા ઉદ્ધવે પોતાનો સંશય રજૂ કર્યો છે। ઓમ ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेव वशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रय श्रीकृष्णाय वयं नमः। जन्माद्यस्य यतोऽन्वयादितः चार्थेष्वभिज्ञस्वराद् तेने ब्रह्मरुदाय आदिकवये मह्यन्ति यत्सूरयः। तेजो वायुमृदा यथा विनिमयो यत्र त्रिसर्गो नृषा धाम्नाश्रेण सदा निरस्तकुहकम् सत्यम् परम् धीमहि। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ श्रीगुरुभ्यो नमः। हरिः ॐ।